अध्यक्ष यस नमस्कार विद्यार्थी मित्रों आज समग्रलक्षी अर्थशास्त्र में आ सिद्धांत एक में सेमेस्टर त्रण में चेप्टर नंबर बे नाणा परिमाणना जी सिद्धांतों जी जुदा जुदा अर्थशास्त्रीओ द्वारा आपवामां आव्यो छे छेले आपणे एफ बी टाउनसिंग विषय की जी चर्चा करती आया और टाउनसिंग शू कहवा मागे छे एफ बी टाउनसिंग एम के छे जो बीजा बीजी बाबतो यथावत रहे अने नाणानुं प्रमाण बमणुं थई जाए तो वस्तुओनी किंमत पहेला करता पण बमणी थई जाय छे एम कोण कहे छे एफ बी टाउनसिंग एटले शुं छे के बीजी बधी बाबतो स्थिर राखवामां एटले यथावत अने नाणानुं प्रमाण जो बमणुं थई जाय तो वस्तुओनी किंमत पहेला करता बमणी थई जाय एटला माटे जो घणीवार आपणे जोईए छीए ने कि अर्थतंत्रमां बोगस नाणું प्रवेशी जाय तो एने कारणे अर्थतंत्रमां जुदी जुदी जे कंई जी किंमतो छे એમાં એમાં વધારો થાય છે એની એની પાછળનું કારણ જ એ છે કે નાણાંનું પ્રમાણ જો વધે તો ટાઉનસિંગ એમ કહેવા માગે છે કે નાણાંનું મૂલ્ય અડધું થઈ જાય છે પછી કેવું થાય કે નાણાંનું મૂલ્ય સતત ઘટતું જાય વધે નહીં ભલે આંતરરાષ્ટ્રીય આપણે ગમે એટલું ગુંડિયામણ કમાઈ તેમ છતાં આવું બોગસ નાણું અર્થતંત્રમાં આવવાને કારણે આવી પરિસ્થિતિ સતત ઊભી થતી હોય છે એમ આપણે કહી શકીએ એટલે વસ્તુઓની કિંમતો પહેલાં કરતાં અડધી થઈ જાય અને નાણાંનું મૂલ્ય બમણું થઈ જાય છે આવું ક્યારે બને કે નાણાંનું પ્રમાણ અડધું થઈ જાય તો વસ્તુની કિંમત બમણી થઈ જાય જો અર્થતંત્રમાંથી નાણું ખેંચી લેવામાં આવ્યું હતું ત્યારે વસ્તુની કિંમત નહોતી વધી એની પાછળનું કારણ શું હતું કે અર્થતંત્રમાં આપણે જ્યારે નોટબંધી થઈ તો ખરેખર કેવું છે ને અર્થતંત્રમાંથી નાણું ખેંચી લેવામાં આવ્યું હતું તો આવી પરિસ્થિતિમાં એવું બને ને કે નાણું ખેંચી લેવામાં આવે તો નાણાંનો પુરવઠો ઘટે તો વસ્તુઓની કિંમત ડબલ થઈ જવી જોઈએ એવું નહોતું ભાઈ આ એક બહુ સમજવા જેવી વાત છે એવી જ રીતે પ્રોફેસર રોબર્ટસન એ એમ કહે છે કે જો નાણાંની માંગની શરતો આપેલ હોય તો તેનું મૂલ્ય પરિમાણના એટલે પરિમાણ એટલે જથ્થાના આધારે ઉલટી દિશામાં બદલાય છે કેવી દિશામાં ઉલટી દિશામાં બદલાય છે એવું પ્રોફેસર રોબર્ટસન એ એમ કહે છે બીજા શબ્દમાં કહીએ તો સામાન્ય રીતે ભાવ સપાટી પ્રાપ્ય નાણાંના પરિમાણ એટલે જથ્થા સાથે બદલાતી રહે છે નાણાંના જથ્થા સાથે બદલાતી રહે છે એમ આપણે કહીએ એટલે કે નાણાંના મૂલ્યનો આધાર નાણાંના પરિમાણ ઉપર રહેલો છે નાણાંના મૂલ્યનો આધાર નાણાંના જથ્થા પર રહેલો છે એમ પણ આપણે કહી શકીએ અને તે જ મુજબ નાણાં પરિમાણ જે દિશામાં ફેરફાર થાય તેના કરતાં ઉલટી દિશામાં નાણાંના મૂલ્યમાં ફેરફાર થાય જો નાણાંનો પુરવઠો વધે તો નાણાંના મૂલ્યમાં શું થાય ઘટાડો થાય જો નાણાંનો પુરવઠો ઘટે તો નાણાંના મૂલ્યમાં વધારો થાય છે એવું આ જુદા જુદા જે અર્થશાસ્ત્રીઓ દ્વારા જે નાણાં ઉપરની જે એને વાત કરી હતી કે નાણાં પરિમાણનો જે સિદ્ધાંત અંગેની એને રજૂઆત કરી હતી એના આધારે આટલું આપણે કહી શકીએ કે નાણાંના મૂલ્યનો આધાર નાણાંના પરિમાણ ઉપર રહેલો છે એટલે કે એના જથ્થા ઉપર રહેલો છે એમ આપણે કહી શકીએ તો આવી પરિસ્થિતિમાં નાણાં પરિમાણ જે દિશામાં ફેરફાર થાય તેનાથી વિરુદ્ધ દિશામાં એટલે ઉલટી દિશામાં નાણાંના મૂલ્યમાં ફેરફારો થતા હોય છે એમ આપણે કહી શકીએ તો આના માટે કેવું છે કે સિદ્ધાંતમાં ટૂંકા ગાળામાં નાણાંની માંગ સ્થિર રહેતી હોવાથી નાણાંનો પુરવઠો નાણાંનું મૂલ્ય નક્કી કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે ટૂંકા ગાળામાં ધારી લેવામાં આવે સિદ્ધાંત ત્યારે સાબિત કરવામાં આવે ને ત્યારે અમુક વસ્તુઓ ધારી લેવામાં આવે દાખલા તરીકે મારે રાજકોટની વસ્તી ગણતરી કરવી અને મારે સંશોધન કરવું હોય તો સિદ્ધાંતની જેમ જ એને સાબિત કરવા માટે પહેલાં શું કરવું પડે વસ્તુ ધારી લેવી પડે કે ભાઈ રાજકોટમાં તો કે અમુક એની એને એમ કહીને પરિકલ્પનાઓ લેવામાં આવે અથવા તો એની પૂર્વધારણાઓ લેવામાં આવે કે ભાઈ રાજકોટની વસ્તી લગભગ આમ આમ આવી રીતે થાય કે રાજકોટની વસ્તી લગભગ 18 લાખની હશે રાજકોટમાં લગભગ 500 જેટલી સોસાયટીઓ હશે રાજકોટમાં કોઈ નવી વસ્તીમાં વધારો થતો નથી અથવા રાજકોટમાં રહેલી વસ્તી બહાર જતી નથી અથવા વિસ્થાપિત થતી નથી તો આવું બધું કેવી પૂર્વધારણાઓ લેવામાં આવે કે સ્થિર તરીકે એને માની લેવામાં આવે છે આ આ મોટા પ્રમાણમાં જ્યારે એવું ધારી લેવામાં આવે ત્યારે આપણો કોઈ પણ સિદ્ધાંત છે એ આપણે સાબિત કરી શકીએ છીએ એમ આપણે કહી શકીએ એટલે નાણાં પરિમાણના જે સિદ્ધાંત ઉપર જે જુદી જુદી જે કાંઈ જે રજૂઆતો થઈ છે એના આધારે આપણે કહી શકીએ કે ટૂંકા ગાળામાં એટલે ટૂંકા સમયમાં ટૂંકા ગાળામાં નાણાંની માંગ સ્થિર રહેતી હોવાથી નાણાં પરિમાણનો એટલે કે નાણાંનો પુરવઠો નાણાંનું મૂલ્ય નક્કી કરવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે હવે આપણે આને આધારે કહીએ ને કે ટૂંકા ગાળામાં નાણાંની માંગ શા માટે સ્થિર રહે ટૂંકા ગાળામાં નાણાંની માંગ શા માટે સ્થિર રહે
તો એમ કે નાણાંના પુરવઠાનું પ્રમાણ કઈ રીતે નક્કી કરી શકાય? આ બે બહુ અગત્યના મુદ્દાઓ છે. એના આધારે આપણે એમ કહી શકીએ ને કે ભાઈ ટૂંકા ગાળામાં નાણાંની માંગ સ્થિર રહેવાના કારણો ક્યાં છે? આ જે અર્થશાસ્ત્રી એમ કહે છે કે ભાઈ ટૂંકા ગાળામાં નાણાંની માંગ સ્થિર રહે એટલા માટે રહે છે કે નાણાંની માંગ ટૂંકા ગાળામાં સ્થિર રહે છે કારણ કે ફિશર નામનો એક અર્થશાસ્ત્રી, ફિશર નામનો અર્થશાસ્ત્રી એમ સમજાવે છે, એફપી ફિશર, કે નાણાંની માંગ સામાન્ય વસ્તુઓની માંગ કરતાં જુદા પ્રકારની હોય છે અને સામાન્ય વસ્તુઓની માંગ પાછળ નાણું હંમેશા કેવું છે, નાણું તેની પોતાની ઉપયોગિતા અથવા જવાબદારી અથવા જવાબદાર હોય છે. જ્યારે નાણું પોતે માનવીય જરૂરિયાતને પ્રત્યક્ષ રીતે સંતોષવાનો ગુણ ધરાવતો નથી, પરંતુ તેને મહત્વનું કાર્ય વિનિમયના માધ્યમ તરીકે કરે છે. આથી જ્યારે જ્યારે વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થાય છે ત્યારે નાણાંની માંગ કરવામાં આવે છે. જો અર્થતંત્રમાં વસ્તુઓ કે સેવાઓની માંગ થાય એટલે નાણાંની માંગ થવાની છે, નાણાંની માંગ થવાની છે. એટલે એના આધારે આપણે કહી શકીએ ને કે નાણાંની માંગ થતી જ હોય છે. તો ક્યારે બને કે લોકોને જ્યારે કે વસ્તુઓ અને સેવાઓનો વિનિમય થાય, વસ્તુઓ કે સેવાઓનો વિનિમય થાય. દાખલા તરીકે કોઈ ડૉક્ટરી સેવા છે, વસ્તુઓ તો કે મકાન, જળ, જમીન, ગાડીઓ, મકાન, જે કોઈ વસ્તુઓની એની જ્યારે વિનિમય થાય અથવા અદલાબદલી થાય ત્યારે નાણાંની માંગ કરવામાં આવે છે એમ આપણે કહી શકીએ. એટલે આમ આપણે નાણાંની માંગનો આધાર વિનિમય પ્રમાણ ઉપર રહેલો છે. વિનિમય કેટલા પ્રમાણમાં છે? દાખલા તરીકે મકાનોની માંગ એકાએક વધી જાય તો એનો મતલબ એમ થયો કે વિનિમયના સોદાઓનો પ્રમાણનો આધાર વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદન પર રહેલો છે. એટલે વસ્તુઓ અને સેવાઓનું કુલ ઉત્પાદન પ્રમાણનો આધાર ઉત્પાદનના સાધનો, જેવા કે ઉત્પાદનના સાધનો કેટલા છે? ચાર. ઉત્પાદનના સાધનો કેટલા છે? ચાર. ક્યાં ક્યાં? તો કે શ્રમિક, નિયોજક, મૂડી અને ભૂમિ. આટલા જે ચાર સાધનો છે તેની કાર્યક્ષમતા ઉપર રહેલો છે. એની કાર્યક્ષમતા કેવી છે અથવા તો એની કાર્યકુશળતા અથવા તો એની કિંમત કેવી છે એના આધારે એનું આ નક્કી થતું હોય છે એમ આપણે કહી શકીએ. એટલે ફિશર એમ કહે છે કે જેના ઉપર નાણાંની માંગનો અંતિમ આધાર રહેલો છે તેને ઉત્પાદનના સાધનોની પુરવઠો અને તેની કાર્યક્ષમતા ટૂંકા ગાળામાં સ્થિર રહે છે. ટૂંકા ગાળામાં સ્થિર રહે એવું કોણ કહે છે? ફિશર નામનો અર્થશાસ્ત્રી. જો ફરી એકવાર હું તમને એનું સમજાવું કે નાણાંની માંગનો અંતિમ આધાર, નાણાંની માંગનો અંતિમ આધાર ઉત્પાદનના સાધનોનો પુરવઠો અને તેની કાર્યક્ષમતા ટૂંકા ગાળામાં હંમેશા સ્થિર રહે છે. ટૂંકા ગાળામાં હંમેશા સ્થિર રહે છે અને વસ્તુઓનો પુરવઠો સ્થિર રહેતો હોવાથી વિનિમયનું પ્રમાણ પણ સ્થિર રહે છે. આથી ટૂંકા ગાળામાં નાણાંની માંગનું પ્રમાણ યથાવત રહે છે. પરિણામે નાણાંના મૂલ્યને નક્કી કરવાનું નાણાંની માંગ નિષ્ક્રિય રહે છે. આમ નાણાંના પુરવઠાનું પ્રમાણ નક્કી કરનારા પરિબળો જેવા કે નક્કી કરનારા પરિબળો ક્યાં ક્યાં છે એને આપણે જાણવા ખૂબ, તો કે આધાર ચલણમાં રહેલ અધિકૃત નાણું, ચલણમાં રહેલ અધિકૃત એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા, ભારત સરકાર દ્વારા જે બહાર પાડવામાં આવે એ અધિકૃત નાણું, પછી બેંકના નાણાંનું પ્રમાણ. ટૂંકમાં એમ કહીને કે મિલ્ટન ફ્રીડમેને જે નાણાંના જે અંગેના જે ઘટકો જે નક્કી કર્યા છે ચારે ચાર એના પ્રમાણ ઉપર રહેલો છે એમ આપણે કહી શકીએ. એટલે કે નાણાંના ચલણ વેગ એટલે વેલોસિટી ઉપર આ કેટલો આધાર રહેલો છે એ પણ જાણવું જરૂરી છે. એટલે નિશ્ચિત સમયગાળામાં નાણાંનો એક સિક્કો એકના હાથમાંથી બીજાના હાથમાં, બીજાના હાથમાંથી ત્રીજાના હાથમાં સતત તેની તરલતા અથવા તો એમ કહીને એની શોધા શક્તિઓ દર્શાવતો હોય છે. એટલે સામાન્ય રીતે નાણાંનો પુરવઠો જેના ઉપર આધાર રાખે છે તે અધિકૃત નાણું, બેંક નાણું ચલણ વેગમાં ટૂંકા ગાળામાં વધઘટ થતી હોય છે, ટૂંકા સમયગાળામાં વધઘટ થતી હોય છે. એટલે આના આધારે આપણે એમ કહી શકીએ ને કે ફિશર એવું કહેવા માગે છે, ફિશરનું એવું કહેવું છે કે નાણાં પરિમાણનો જે સિદ્ધાંત છે પોતે, કે નાણાં પરિમાણ અને વસ્તુઓની ભાવ સપાટી વચ્ચે સીધો સંબંધ રહેલો છે. ફિશર એમ કહે છે, જો બરાબર એક સમજો કે નાણાં પરિમાણ અને વસ્તુઓની ભાવ સપાટી વચ્ચે સીધો સંબંધ રહેલો હોવાથી જ્યારે નાણાં પરિમાણમાં વધારો થાય છે
ત્યારે વસ્તુઓની ભાવ સપાટીમાં પણ વધારો થાય છે એવું કહેવામાં, કોણ કહે છે? ફિશર નામનો અર્થશાસ્ત્ર, કે જ્યારે વસ્તુઓની ભાવ સપાટી અને નાણાંના જથ્થા વચ્ચે સીધો સંબંધ રહેલો છે, એની ભાવ સપાટી અને જથ્થા વચ્ચે સીધો સંબંધ રહેલો છે, તો એને કારણે કેવું કે નાણાં પરિમાણમાં વધારો થાય છે. ત્યારે વસ્તુઓની ભાવ સપાટીમાં વધારો થાય છે એટલે કે નાણાં પરિમાણમાં ઘટાડો થાય ત્યારે વસ્તુઓની ભાવ સપાટીમાં પણ ઘટાડો થતો હોય છે. પરંતુ વસ્તુની ભાવ સપાટી અને નાણાં મૂલ્ય વચ્ચે ઉલટો સંબંધ રહેલો છે. બંને વચ્ચે કેવો સંબંધ રહેલો છે? ઉલટો સંબંધ રહેલો છે. એટલે તેના આધારે વસ્તુઓની ભાવ સપાટી વધે તો નાણાંનું મૂલ્ય ઘટે છે અને વસ્તુઓની ભાવ સપાટી ઘટે તો નાણાંનું મૂલ્ય વધે છે. આમ નાણાં પરિમાણ અને નાણાંના મૂલ્ય વચ્ચે ઉલટો સંબંધ અર્થતંત્રમાં જોવા મળતો હોય છે. એવું કોને કહ્યું છે? ફિશર નામના અર્થશાસ્ત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે પણ નાણાં પરિમાણનો જે સિદ્ધાંત છે, હું ફિશર કહે છે, ફરી એકવાર આપણે થોડુંક એનું રિવિઝન કરીએ કે જ્યારે વસ્તુની ભાવ સપાટી અને નાણાંના મૂલ્ય વચ્ચે ઉલટો સંબંધ રહેલો છે તેના પરિણામે વસ્તુઓની ભાવ સપાટી વધે તો નાણાંનું મૂલ્ય ઘટે છે અને વસ્તુઓની ભાવ સપાટી ઘટે તો નાણાંનું મૂલ્ય વધે છે. તો શું થાય? નાણાંનું મૂલ્ય વધે છે. આમ નાણાંના પરિમાણ અને નાણાંના મૂલ્ય વચ્ચે ઉલટો સંબંધ જોવા મળે છે, અથવા તો વ્યસ્ત સંબંધ જોવા મળે છે એમ આપણે કહી શકીએ. બરાબર. આમ નાણાં પરિમાણના સિદ્ધાંત પ્રમાણે ટૂંકા ગાળામાં નાણાંની માંગ સ્થિર રહે તો નાણાં રહેતી હોવાથી નાણાંના પુરવઠામાં જેટલા પ્રમાણમાં વધારો થાય છે તેટલા જ પ્રમાણમાં નાણાંના મૂલ્યમાં ઘટાડો થતો હોય છે એમ આપણે કહી શકીએ. એટલે ફરી એકવાર જો રિવિઝન તમને કરું છું કે જ્યારે ટૂંકા સમયગાળામાં નાણાંની માંગ સ્થિર રહેતી હોવાથી નાણાંના પુરવઠામાં જેટલા પ્રમાણમાં વધારો થાય તેટલા જ પ્રમાણમાં નાણાંના મૂલ્યમાં શું થાય? ઘટાડો થાય છે એમ આપણે કહી શકીએ. એનાથી ઉલટું આપણે જોઈએ કે નાણાંના પુરવઠામાં જેટલા પ્રમાણમાં ઘટાડો થાય તેટલા જ પ્રમાણમાં નાણાંના મૂલ્યમાં શું થાય? વધારો થાય છે. શું થાય? વધારો થાય. એટલે હકીકત સ્પષ્ટ કરવા માટે આપણે જાણવું ખૂબ જ જરૂરી છે. આપણે જાણવું ખૂબ જ જરૂરી છે એમ આપણે કહી શકીએ. હવે ઉત્પાદનનું પ્રમાણ જેમ જેમ વધતું જાય, એટલે કે ટૂંકમાં આપણે કહીએ કે નાણાંનું પરિમાણ એટલે એનો જથ્થો અને નાણાંના મૂલ્ય વચ્ચે ઉલટો સંબંધ હંમેશા જોવા મળે છે. ફરી એકવાર કહું છું કે નાણાંનું પરિમાણ અને નાણાંના મૂલ્ય વચ્ચે ઉલટો સંબંધ રહેલો છે, એટલે કે નાણાંના જથ્થા અને નાણાંના મૂલ્ય વચ્ચે કેવો છે? વ્યસ્ત સંબંધ જોવા મળે છે એમ પણ આપણે કહી શકીએ. હવે આ સિદ્ધાંત આપણે સાબિત કરવો હોય ને, કોઈ પણ સિદ્ધાંતને અથવા કોઈ પણ સંશોધન કરવું હોય તો એના માટેની ધારણાઓ અથવા શરતો નક્કી કરવામાં આવતી હતી. મેં હમણાં તમને વાત કરી કે મારે રાજકોટની વસ્તી ગણતરી કરવી તો એના માટે મારે ધારણા અથવા તો એની અમુક શરતો મારે નક્કી કરવી પડે. તમને મેં વાત કરી, ફરી એકવાર રિવિઝન કરું કે દાખલા તરીકે રાજકોટની વસ્તી મારે ગણતરી કરવી હોય તો પેલા ભાઈ રાજકોટની વસ્તી લગભગ 18 લાખની હશે. આપણને ખબર નથી, ધારેલું છે. આ કેવું છે? ધારેલું છે. તો કે રાજકોટમાં લગભગ 500 જેટલી સોસાયટીઓ હશે, આમ તો વધારે હશે, આપણે એ જે એક્ઝામ્પલ ધારીએ છીએ. પછી તો કે રાજકોટમાં કોઈ નવી વસ્તીમાં વધારો થતો નથી, એટલે બહારથી કોઈ વસ્તી આવતી નથી અથવા નવા કોઈ વ્યક્તિઓનો જન્મ અથવા બાળકોનો જન્મ થતો નથી અથવા તો રાજકોટમાં રહેલી કોઈ વ્યક્તિ બહાર જતી નથી, વિસ્થાપિત થતી નથી. પછી આવા બધે જુદા જુદા તારણો લેવામાં, તો કે એનો ઉંમરના આધારે નક્કી કરવામાં આવે, પછી એનો વ્યવસાય સાથે નક્કી કરવામાં આવે, એમાં શિક્ષણ સાથે એનું નક્કી કરવામાં આવે, તો કે ભાઈ રાજકોટમાં 8 ટકા શિક્ષિત લોકો, ભાઈ આ કોઈ સાહેબને મ્યુટ કરી દીધા, એલા ભાઈ કોણ છે? એલા ભાઈ માધ્યમિક સમાન નો ભણો હોય તો ભણો, અમને તો ભણવા દો. ઉચ્ચતર માધ્યમિક કરીને હોય જાય, એટલા કોલેજ કાળ અથવા તો ઉચ્ચ અભ્યાસ અથવા ઉચ્ચ પારંગત સુધી ભણેલા છે એવું આપણે, એટલે જુદું જુદું આપણે એના તારણો કાઢી શકીએ. તો આ કેવું છે? એના માટેની ધારણાઓ નક્કી કરવામાં આવે. તો ફિશરનો જે પરિમાણનો જે સિદ્ધાંત છે, આ સિદ્ધાંતની કેટલીક ધારણાઓ અથવા એની શરતો લેવામાં આવી છે, એ શરતોનો આપણે આ એની આ રજૂઆત કરીએ અથવા તો એની આપણે વાત કરીએ. તો એને આ સિદ્ધાંતમાં એવું બધું જ એમ કે ધારી લેવામાં જ એવું છે એની ધારણાઓનું. બીજા ઘણા અર્થશાસ્ત્રીઓ એનું ખંડન કરશે,
અને હંમેશા તમારું સંશોધન થયેલું હોય અથવા તો આપણે કેવું છે, ભારત વણખેડાયેલું સંશોધનનું ક્ષેત્ર છે, બહુ સમજ આપણે અહીંયા કેવું કોપીરાઇટમાં માને બીજાની કોપી કરીને આગળ આ પોતાનો હક હિસ્સો મેળવી લે છે. વાસ્તવમાં કેવું છે, સંશોધન થવું જોઈએ, નવું રિસર્ચ થવું જોઈએ. ભારતમાં એટલું મારું એવું માનવું છે કે એટલા પ્રમાણમાં આજે સંશોધન માટેનું પૂરતા ટાચા સાધનો અથવા સરકાર અથવા તો શિક્ષણ દ્વારા જે મળવું જોઈએ એ મારું એવું માનવું છે નથી મળતું. ખરેખર વાસ્તવમાં આમાં સંશોધન ઉપર જો વધારે શિક્ષણ એટલે કેવું છે, એના આધારે કેવી નવી નવી વસ્તુઓનો આયામ થઈ શકે, નવા સંશોધન, એનું તમને એક પ્રમાણ આપું. પ્રથમ પંચવર્ષીય યોજનાના જે 10 હેતુઓ છે આપણે જે નક્કી કર્યા છે, એ હેતુઓ આજે પણ જે નવી નીતિ આયોગમાં પણ તમને જોવા મળે અથવા તો છેલ્લી પંચવર્ષીય યોજનામાં પણ એ હેતુઓ તમને જોવા મળે. એનો મતલબ શું થયો, એનો મતલબ શું થયો કે જે કંઈ સંશોધનો થાય છે એ વાસ્તવમાં સત્ય થતા નથી. ઘણીવાર આપણા મૂડીવાદીઓ નેતાઓ, મૂડીવાદીઓ એટલે કોણ, નેતાઓ, આપણા મૂડીવાદીઓ લોકસભામાં ઊભા થઈને બોલે કે ભાઈ જે લોકો રોજના 27 રૂપિયા કમાતા હોય અથવા તો ખર્ચ કરતા હોય એ ગરીબીની રેખા નીચે જીવતા નથી, એવું કહેવામાં આવે તો કઈ હવે 27 રૂપિયાની ચા આવે. આ ખરેખર કેવું છે, વાસ્તવમાં સંશોધન થયેલી વસ્તુઓની રજૂઆત થતી નથી અથવા તો આપણા મૂડીવાદીઓમાં પૂરતું શિક્ષણ હોતું નથી અથવા તો એની પાસેના સંશોધકો સારા હોતા નથી, એને કારણે આ વારંવાર એકની એક વસ્તુનું ભૂલ થાય. આપણે બીજું એક તમને સરસ ઉદાહરણ આપું, રાજકોટમાં આપણે કોઈ પક્ષનો કોઈ વ્યક્તિનો વિરોધ નથી, બધા આપણા માટે સર્વશ્રેષ્ઠ, બધા જ એની રીતે લડે છે, બધા જ. હું તમને એ રીતે વાત કરું કે દાખલા તરીકે રાજકોટની અંદર તમે જોજો દર વર્ષે રસ્તાઓ બને, એનું પ્લાનિંગ થાય અથવા બની ગયું અને પાછળ ખોદા થયો, એનો મતલબ શું થયો કે આપણે ત્યાં આયોજન અને સંશોધનનો અભાવ જોવા મળે છે. સંશોધન થવું જોઈએ. હું મોટા 5 ઇંચ વરસાદ થાય તો આખા અડધા સિટીમાં પાણી ગોઠણ ભરાઈ જાય અથવા તો રસ્તાઓ બ્લોક થઈ જાય, તો એના માટેનું પૂર્વ કેવું છે, આયોજન હોવું જોઈએ, પ્લાનિંગ હોવું જોઈએ, તો એના માટે સંશોધનો થવા જોઈએ. તો એવી રીતે ભારત સરકારે પહેલો જ એનો હેતુ હતો ને પ્રથમ પછી કે ભાઈ વસ્તી નિયંત્રણ કરવામાં આવશે, સેકન્ડ તો કે લોકોને અન્ન વસ્ત્ર અને આહાર આવાસ એને આપવામાં આવશે. કોને મળ્યું છે, હવેની સરકાર બનાવે છે, અત્યારની હાલની સરકાર આ બધું કરે છે એ વાત 100%, પણ અત્યાર સુધી જે મળવું જોઈએ એ ન મળવાને કારણે પણ એટલે ઘણીવાર કેવું છે, સત્ય સંશોધન થતા નથી. સાચા જો સંશોધનો થાય તો સાચી યોજનાઓ અથવા આયોજનો સફળ થઈ શકે. સત્ય હંમેશા આ થવું જોઈએ, એ ન થવાને કારણે આપણા દેશમાં જે લોકોના જે નાણાકીય સાધનો છે અથવા સરકારના નાણાકીય સાધનોનો વ્યય થાય છે એમ આપણે કહી શકીએ. એ એટલા માટે એક બ્રિટિશ સંશોધકે એવું કહ્યું હતું કે ભારતના ઠેકેદારો એ દર વર્ષે એકને એક રસ્તાઓ બનાવે છે, દર વર્ષે એકને એક રસ્તાઓ બનાવે, સુકામાં બનાવે છે, હજી એમાં કંઈ એને સમજાતું નથી. એનો મતલબ શું થયો કે મૂડીવાદીઓ અને અમલદારશાહીની મિલીભગતને કારણે લોકોના નાણાકીય સાધનો છે, એટલે ધારણાઓ અને સંશોધનો છે એ થવા જોઈએ, સારા એવા સંશોધનો થવા જોઈએ અને સંશોધનને આધારે સફળતાઓ પ્રાપ્ત થતી હોય છે એમ આપણે કહી શકીએ. હાલના તબક્કે કેવું છે, સંશોધનને સારું એવું મહત્ત્વ આપવામાં છે, વિશાળ પ્રમાણમાં સારી એવી કામગીરી પણ થતી હોય છે, પરંતુ યોગ્ય દિશામાં આપણે કોપીરાઇટ ઉપર વધારે જતા રહીએ છીએ અથવા કોપી પેસ્ટ જે વધારે થતું હોય છે એમ આપણે જોવા મળે છે. હવે સિદ્ધાંતની જે કાંઈ જે ધારણાઓ છે એની શરતો છે એ આપણે એક એક એની શરતો કઈ કઈ નક્કી કરવામાં આવી છે. દાખલા તરીકે એની જેટલી જે શરતો છે એની થોડી થોડી ચર્ચા કરી, એમ કે નાણાંની માંગ સ્થિર રહેવી જોઈએ, આ પહેલી શરત હતી. બીજી શરત તો કે સોદાઓનું પ્રમાણ સ્થિર રહેવું જોઈએ. ત્રીજી શરત, ચલણી નાણું અને સાખી નાણાં વચ્ચેનો ગુણોત્તર એટલે રેશિયો ટૂંકમાં ગુણોત્તર સ્થિર રહેવો જોઈએ. ચલણી નાણું અને સાખી નાણાંનો ગુણોત્તર સ્થિર રહેવો જોઈએ. પછીની એને એવી ધારણા લીધી છે કે નાણાંનો ચલણ વેગ સ્થિર રહેવો જોઈએ, નાણાંનો ચલણ વેગ સ્થિર રહેવો જોઈએ. પછીની એવી ધારણા કરવામાં આવી હતી કે નાણાંની મદદ વિના પણ સોદાઓનું પ્રમાણ યથાવત રહેવું જોઈએ, નાણાંની મદદ વિના થતા સોદાઓનું પ્રમાણ પણ યથાવત રહેવું જોઈએ. પછીની ધારણા એવી લેવા કે નાણાંનો સંગ્રહ ન થવો જોઈએ, ન થવો જોઈએ. જો નાણાંનો સંગ્રહ થાય તો સંશોધન ના થઈ શકે. આપણા દેશમાં આવું બહુ વધારે જોવા મળે છે. એનું કારણ છે કે આપણે અહીંયા M1નો સૌથી વધારે ઉપયોગ થાય સોદા શક્તિ અથવા તો વ્યવહારમાં. ખરેખર વાસ્તવમાં M3 અને M2નો વધારે મિલ્ટન ફ્રિડમેને જે કહ્યું ને આગળના ચેપ્ટરમાં
કે દાખલા તરીકે ફરી એકવાર થોડુંક રિપીટ કરું કે તમને કોઈ આવીને એમ પૂછે કે ભાઈ ભારત પાસે કુલ નાણાંનો પુરવઠો કેટલો છે, તો આપણે એમ ના કહેવાય કે ભાઈ આ ભાઈના ખીચામાં 500 રૂપિયાના, એ 5 કરોડના, એ 5 રૂપિયાના, એ 5 પૈસા, એમ નહીં. સીધો એનો આમ જ કહેવાનું કે ભારત પાસે જે નાણાં પરિમાણના જે સિદ્ધાંતો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે નક્કી કરવામાં આવ્યા છે, એના અંગભૂત જે ઘટકો નક્કી કરવામાં આવ્યા છે, એમાં મિલ્ટન ફ્રીડમેન દ્વારા જે આપવામાં આવેલા એના અંગભૂત ઘટકોનો કુલ સરવાળો એ ભારતનો નાણાંનો કુલ પુરવઠો અથવા જથ્થો છે એમ આપણે કહીએ. તો કે કયો કયા M1+M2+M3+M4નો કુલ સરવાળો એટલે ભારત પાસે રહેલો કુલ નાણાંનો પુરવઠો એમ આપણે કહી શકીએ. તો આના આધારે આપણે કહી શકીએ ને કે આ 4ના આધારે ભારત પાસે કુલ નાણાંનો પુરવઠો કેટલો છે એમ આપણે. તો ભારતે ખરેખર સમૃદ્ધ થવા માટે અથવા બેન્કિંગ ક્ષેત્રનું સારી કામગીરી કાર્યકુશળતા વધારવા માટે M2 અને M3નો સૌથી વધારે ઉપયોગ થયો. તો શું થાય, બ્લેક મનીનું ઉપાર્જન ના થાય. અત્યારે ભારતમાં એ સૌથી વધારે જોવા મળે છે. એક તમને ઉદાહરણ, મકાનની કિંમત વાસ્તવમાં દસ્તાવેજ 10 લાખનો 15 લાખનો બને, એની કિંમત 1 કરોડની, તો બાકીના કેવું થયું? એમ કે ભાઈ આ 90 લાખ અથવા 85 લાખ કેવા બ્લેક મની થયો. તો બ્લેક મની કેવું છે, એની શોધાશક્તિ તીવ્ર હોય છે, કારણ કે એ ઝડપી એની માંગ હોય છે. માંગ હોવાને કારણે શું થાય, એનો ભાવ વધારો કરે. ભાવ વધારો કરે એટલે સીધી એની ઇફેક્ટ સામાન્ય લોકો ઉપર વધારે જોવા મળે છે એમ આપણે. તો આવી પરિસ્થિતિમાં આપણે જોવા મળે, એટલે આ બધા જે એની જે ધારણાઓ લેવામાં આવી છે ફિશર દ્વારા, એની એક એક ધારણાઓની આજ આપણે રજૂઆત કરતાં આગળ વધીએ. તો પહેલી ધારણા છે કે નાણાંની માંગ સ્થિર રહેવી જોઈએ. નાણાંની માંગ કેવી હોવી જોઈએ, સ્થિર રહેવી જોઈએ. એ એમ કહે છે કે નાણાંની માંગ જો સ્થિર રહે ત્યારે નાણાંના પરિમાણનો એટલે કે જથ્થાનો સિદ્ધાંત સફળતાપૂર્વક કાર્ય કરી શકે છે. જો આ પહેલું એની ધારણા છે કે આવું થવું જ જોઈએ તો જ આ સિદ્ધાંત, એટલે કે નાણાંની માંગમાં ફેરફાર થાય તો આ સિદ્ધાંત કાર્ય કરી શકતો નથી. જો એવું બને કે નાણાંની માંગમાં ફેરફાર થાય તો આ સિદ્ધાંત કાર્ય કરતો નથી. એટલે બીજા શબ્દોમાં કહીએ તો નાણાંની માંગને જે પરિબળો અસર કરે છે તેને સ્થિર ધારી લેવામાં આવે છે. તો કે કેવા કેવા પરિબળો છે એ પણ જાણું. તો કે જનસંખ્યામાં ફેરફારો થશે નહીં અથવા તો જનસંખ્યામાં સ્થિર રહેશે એમ. પછી તો કે ઉત્પાદનનું પ્રમાણ સ્થિર રહે છે. અર્થતંત્રમાં જે કંઈ વસ્તુનું ઉત્પાદન થાય, સેવાકીય અથવા તો ઉત્પાદન વસ્તુઓનું, એ કેવું સ્થિર રહે છે. લોકોની ટેવો અને સ્વભાવમાં પરિવર્તન થતું નથી, ફેરફારો થતા નથી. ઘણા લોકોને ટેવો અને ફેરફારો થાય તો એને કારણે એની માંગમાં પણ ફેરફારો થતા હોય છે. અને ઉપભોગનું પ્રમાણ સ્થિર રહે છે, એટલે જે કંઈ ઉપભોગ થાય છે એનું પ્રમાણ સ્થિર રહેવું જોઈએ એમ આપણે. આ પહેલી ધારણા છે કે નાણાંની માંગ સ્થિર રહેવી જોઈએ. તો આ પહેલી ધારણા શું કહેવા માંગે છે, ફરી એનું આપણે રિવિઝન કરીએ. કારણ કે ધારણાઓ યાદ રાખવી જોઈએ. ફિશરનો સિદ્ધાંત ઘણીવાર પૂછાય છે. જો પ્રશ્ન કઈ રીતે આપણા આ પેપરની અંદર મૂકવામાં આવે, એ હંમેશા તમારે પેપર જ સામે ધ્યાનમાં રાખવાનું કે પ્રશ્ન કેવો પૂછાશે, પ્રશ્ન કેવા પ્રકારનો. તો કે ફિશરના નાણાં પરિમાણનો સિદ્ધાંતની ટીકાત્મક સમીક્ષા કરો, અથવા પ્રશ્ન આમ પણ મૂકે કે નાણાંના પરિમાણના સિદ્ધાંતમાં પ્રોફેસર ઇરવિંગ ફિશરનું વિનિમય સમીકરણ અને કેમ્બ્રિજ સમીકરણ, એટલે આના પછીનું જે આપણે સમીકરણ લેશું એ સમીકરણની આ સરખામણી કરો, એટલે કેમ્બ્રિજ સમીકરણ અને ફિશરના સમીકરણની સરખામણી કરો. અથવા તો આવી રીતે પણ પ્રશ્ન પૂછે કે ફિશરના વિનિમય સમીકરણની મર્યાદાઓની ચર્ચા કરો. આની મર્યાદાઓ આપણે લેશું, આવો પણ પ્રશ્ન પૂછો. અથવા તો ફિશરના સમીકરણની ધારણાઓ સમજાવો, જે આ આપણે જે અત્યારે સમજીએ છીએ એ પ્રશ્ન એવો. અથવા તો ફિશરનું સમીકરણ અને કેમ્બ્રિજ સમીકરણ વચ્ચેનો તફાવત સમજાવો. આવા અનેક પ્રકારના પ્રશ્નો મૂકી શકે અને આ પરીક્ષામાં પૂછાય છે, આ વારંવાર પ્રશ્ન પૂછાય છે, એટલે આપણે ખાસ તમારે લોકોએ યાદ રાખવાનું. તો પહેલી ધારણા કઈ લેવામાં આવી કે નાણાંની માંગ સ્થિર રહેવી જોઈએ. શું કામ ભાઈ સ્થિર રહેવી જોઈએ, તો કે ભાઈ નાણાં પરિમાણનો સિદ્ધાંત સફળતાપૂર્વક સાબિત કરવા માટે નાણાંની માંગમાં ફેરફાર થતો હોવો જોઈએ નહીં. જો ફેરફાર થાય તો સિદ્ધાંત સાબિત કરી શકાય નહીં. એટલે કે બીજા શબ્દમાં કહીએ તો નાણાંની માંગમાં જે ફેરફારો જે પરિબળો અસર કરે છે તે ધારી લેવામાં આવે છે. એ કહેવાય ધારી લેવામાં આવે. તો કે જેમ કે કેવી ધારે, તો કે ભાઈ જનસંખ્યા સ્થિર છે, વસ્તી સ્થિર ધારી લેવા,
तो कि भाई आटली वस्ती पर उत्पादन प्रमाण स्थिर धारी लेवामां तो कि लोकोनी टेवो अने स्वभावो पण मां कोई परिवर्तन थतुं नथी कोई परिवर्तन थतुं अने उपभोक्तानुं प्रमाण पण स्थिर रहे छे केवुं छे उपभोक्ताओनुं प्रमाण पण स्थिर रहे छे एम आपणे कही शकीए એટલે આ આખો જે પહેલું જે આખો એનું જે ધારણા છે એ બરાબર તમે લોકો યાદ રાખજો પછી બીજી ધારણા સોદાઓનું પ્રમાણ સ્થિર રહેવું જોઈએ જે સોદાઓનું જે પ્રમાણ છે એ સ્થિર રહેવું જોઈએ તો કે આ સિદ્ધાંતની સફળતા માટે એવું ધારી લેવામાં આવ્યું છે કે સોદાઓનું પ્રમાણ યથાવત રહે છે એટલે જો સોદાઓના પ્રમાણમાં વધારો ઘટાડો થાય તો સિદ્ધાંત કામ કરી શકતો નથી એમ આપણે કહી શકીએ એટલે કેવું છે સ્થિર ધારી લેવામાં આવ્યું છે આખો જે એની જે ધારણાઓ છે એ કેવું છે સ્થિર ધારી લેવામાં આવ્યું છે એમ આપણે કહી શકીએ એટલે કે દાખલા તરીકે ભાવ સપાટી આધારિત જે ચલ પરિબળો છે એને પણ સ્થિર ધારી લેવામાં આવે છે એવી રીતે પૂર્ણ રોજગારીની પણ ધારણા જો અર્થતંત્રમાં પૂર્ણ રોજગારીની પરિસ્થિતિ પ્રવર્તે છે એટલે કે ઉત્પાદનનો કોઈ સાધન બેકાર નથી જેથી નાણાં પરિમાણમાં વધારો કરવાથી તેને કામ મળે છે અને ઉત્પાદનમાં વધારો થાય છે આવી ધારણા અગાઉ આ માનવામાં અથવા તો સ્થિર માનવામાં ધારવામાં આવે છે એવું કહેવામાં આવે છે એટલે કે આ ધારણા કેવી છે આખી સ્થિર ધારી લેવામાં આવે છે એટલે ફિશરનો જે આખો જે સિદ્ધાંત છે એ બહુ જ સમજવા જેવો છે એટલે બીજી કેવી છે કે સોદાઓનું પ્રમાણ કેવું છે સ્થિર ધારી લેવામાં આવે છે કે ભાઈ એમાં કાંઈ ફેરફાર થતો નથી એમ આપણે કહી શકીએ એ આખું સ્થિર ધારી લેવામાં આવે છે પછી એની ત્રીજી ધારણા છે બહુ સમજવા જેવી છે કે ચલણી નાણું અને સાખી નાણાં વચ્ચેનો ગુણોત્તર સ્થિર રહેવો જોઈએ ચલણી નાણું અને સાખી નાણાં વચ્ચેનો ગુણોત્તર કેવો રહેવો જોઈએ સ્થિર રહેવો જોઈએ એવું ત્રીજી ધારણા તો કે વર્તમાન સમયમાં સાખી નાણાંનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું કેવું છે કે પ્રવર્તમાન સમયમાં સાખી નાણાંનું પ્રમાણ કેવું છે સ્થિર ધારી લેવામાં આવ્યું છે એટલે કે એમાં પ્રમાણમાં વધારો કે ઘટાડો થતો નથી એટલે કે જો નાણાંના પુરવઠા ઉપર તેની સીધી અસર થાય છે નાણાંના પુરવઠા ઉપર એની સીધી અસર થાય જો વ્યાપારી બેંકો દ્વારા રોકડ નાણાંની થાપણોનું પ્રમાણનો આધાર સાખી નાણાંનું સર્જન કરવામાં આવે છે કેવું છે વ્યાપારી બેંકોને રોકડ નાણાંની થાપણોના પ્રમાણના આધારે સાખી નાણાંનું સર્જન કરવામાં આવે છે એટલે કે સાખી નાણું છે એ બહુ જ એવું જો એક બહુ ખ્યાલ રાખજો અર્થતંત્રમાં આ કાયમી તમે યાદ રાખજો સબ્જેક્ટની જરાક બાદ જઈને પણ હું તમને સમજાવું કે તમારે એક બહુ ખ્યાલ રાખવાનો કે અર્થતંત્રમાં જ્યારે સોદાઓનું પ્રમાણ વધે અથવા તો સટ્ટાખોરીનું પ્રમાણ વધે ત્યારે સમજવું કે કોમર્શિયલ બેન્કો દ્વારા શાકસર્જનનું પ્રમાણ વધારવામાં આવ્યું છે અથવા તો આ કોમર્શિયલ બેન્કો દ્વારા ટૂંકા ગાળાની લોનનું પ્રમાણ વધારવામાં આવ્યું છે સુકામાં આ પહેલાં હવે તો એવું તમને લોકોને કારણ નથી પૂછાતું પહેલાં આવું પૂછાતું કે ભાઈ આ કોમર્શિયલ બેન્કો દ્વારા ભાવ વધારો અથવા તો સટ્ટાખોરીને પ્રોત્સાહન આપે છે સટ્ટાખોરીને પ્રોત્સાહન આપે છે તો આપણે આમ કહી શકીએ કારણ કે ટૂંકા ગાળામાં કોમર્શિયલ બેન્કો નફો કમાવા માટે ઊંચા વ્યાજના દરે ટૂંકા ગાળામાં એ લોન આપે છે દાખલા તરીકે મારું ચાલુ ખાતું કોઈ બેંકમાં હોય હું તમને એક્ઝામ્પલ આપું એવું માનો કે એક્સ વાય ઝેડ બેંકમાં મારું ચાલુ ખાતું છે અને વાર્ષિક 5 કરોડનું ટર્નઓવર કરું છું તો એ બેંક ધારાધોરણ અનુસાર મને એમાંથી 60-70% લોન આપી શકે એનો મતલબ એ થયો કે 3.5 કરોડ સુધીની મને લોન આપી શકે ચાલુ ખાતામાં તમે વિચાર કરો તો એ કેવી ટૂંકા ગાળાની લોન એ લોન ડાયરેક્ટ શું કરે તો કે ભાઈ સટ્ટાખોરીમાં સીધો ઉપયોગ કરે એમાં ખાદ્ય ચીજ વસ્તુમાં આપણા દેશમાં મોટા પ્રમાણમાં આવું બને છે આપણા દેશમાં મોટા ખરેખર કેવું પુરવઠા તંત્રનું નિયંત્રણ હોવું જોઈએ એ પણ એની પાસે માણસો ના હોય અથવા કાર્યપ્રણાલી સારી ના હોય તો એમાં નિષ્ફળ રહે છે એનોય વાંક નથી પણ ખરેખર કેવું બને છે યોગ્ય જો કામગીરી કરવામાં આવે તો સટ્ટાખોરીને રોકી શકાય છે એમ આપણે કહી શકીએ અથવા તો એમ પણ આપણે કહી શકીએ કે મોટા પ્રમાણમાં સટ્ટાખોરીને પ્રોત્સાહન કોણ આપે છે કોમર્શિયલ બેન્કો આપે છે એમ પણ આપણે કહી શકીએ એવું બને છે એવું બનતું હોય છે એમ આપણે કહી શકીએ એટલે ચલણી નાણું અને સાખી નાણાં વચ્ચેનો ગુણોત્તર
રેશિયો સ્થિર રહેવો જોઈએ, આ એની ત્રીજી ધારણા લેવામાં આવી છે. હું ત્રીજી ધારણા તો કે પ્રવર્તમાન સમયમાં સાખી નાણાંનું મહત્ત્વ ખૂબ જ રહેલું છે. તેના પ્રમાણમાં વધારો કે ઘટાડો થવાથી નાણાંના કુલ પુરવઠા ઉપર તેની અસર થાય છે. વ્યાપારી બેન્કો દ્વારા રોકડ નાણાંની થાપણોના પ્રમાણમાં વધારે આધારે સાખી નાણાંનું સર્જન કરવામાં આવે છે અને ચલણી નાણાં દ્વારા નાણાંના પુરવઠામાં વધારો થવાથી બેન્કોની થાપણોમાં પણ વધારો થાય છે. પરિણામે સાખી નાણાંની ધિરાણની માંગમાં પણ વધતા ઓછા પ્રમાણમાં વધારો થાય છે. વધતા ઓછા પ્રમાણમાં શું છે એટલે કેવું છે, સાખી નાણાંના ધિરાણનું જે માંગ છે એ વધતા ઓછા પ્રમાણ. જો હંમેશા નાણાંના પુરવઠામાં વધારો થાય બેન્કો પાસે તો એ શાક સર્જનનું પ્રમાણ વધારે છે, એ તો સ્વાભાવિક છે. અને બેન્કો હંમેશા કંઈ સેવા માટે વાત અલગ છે, સેવા કરે છે પરંતુ હંમેશા નફાના હેતુસર જ કાર્ય કરે છે એમ પણ આપણે ધારી લેવું જોઈએ. અને ખોટ કરે છે તો ત્યારે એની પોતાની કાર્યકુશળતામાં નિષ્ફળ જાય છે ત્યારે એ ખોટ કરે છે, અથવા તો અમુક મૂડીવાદીઓના કારણે પણ ઘણીવાર બેન્કો ખોટમાં જતી હોય એવું પણ બની શકે છે. એટલે સિદ્ધાંત લાગુ કરવા માટે કેવું છે કે જેટલા પ્રમાણમાં ચલણી નાણાંના પ્રમાણમાં ફેરફાર થાય તેટલા જ પ્રમાણમાં સાખી નાણાંનું સર્જન થતું રહેવું જોઈએ. તેટલા જ પ્રમાણમાં કેવું છે, સાખી નાણાંનું પ્રમાણ રહેવું જોઈએ. એટલે કે ચલણી નાણું અને સાખી નાણાં વચ્ચેનો અનુપાત સ્થિર રહેતો હોવો જોઈએ. બંને વચ્ચેનો અનુપાત કેવો હોવો જોઈએ, સ્થિર રહેતો હોવો જોઈએ. તો જ સિદ્ધાંત સાબિત કરી શકાય છે, તો જ સિદ્ધાંત સાબિત કરી શકાય. એટલે આ જે ત્રીજી એની જે સિદ્ધાંતની જે ધારણા છે બહુ જ સમજવા જેવી છે, એના આધારે આપણે કહી શકીએ. પછી એની ચોથી ધારણા છે કે નાણાંનો ચલણ વેગ સ્થિર રહેવો જોઈએ. નાણાંનો ચલણ વેગ સ્થિર રહેવો જોઈએ તો કે આ સિદ્ધાંતમાં એવું ધારી લેવા, એટલે કે નાણાં પરિમાણનો ફિશરના સિદ્ધાંતમાં એવું ધારી લેવા કે કાયદા માન્ય નાણું અને સાખી નાણાંનો ચલણ વેગમાં કોઈ ફેરફાર થતો નથી. સાખી નાણું અને એના ચલણ વેગમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. એટલે કોઈ એક વસ્તુમાં કોઈ નિશ્ચિત સમયગાળામાં રૂપિયો સિક્કાઓ નોટ એક હાથમાંથી બીજાના હાથમાં કેટલા વાર અથવા કેટલા પ્રમાણમાં એ ફેરફાર થાય એ નાણાંનો ચલણ વેગ કહેવામાં આવે છે. એને શું કહેવામાં આવે છે, નાણાંનો ચલણ વેગ કહેવાય. અને કોઈ એક નિશ્ચિત સમયગાળામાં એક રૂપિયાની નોટ 10 વાર જુદા જુદા સોદાઓ માટે હેરફેર કરે તો રૂપિયાની નોટનો ચલણ વેગ 10 ગણો થયો છે એમ આપણે કહી શકીએ. આપણા દેશમાં કેવું છે, નાણાંનો ચલણ વેગ ઊંચો છે. જો બહુ એક આ એક બે સિદ્ધાંતો અને એકવાર એનો પીરિયોડિકલમાં લેખ પણ આવ્યો હતો કે ભારતમાં આંતરરાષ્ટ્રીય બજાર મોટા પ્રમાણમાં વિકાસ પામી રહ્યું છે. શું કામાં, તો કે વિદેશમાં દાખલા તરીકે આવા નાના નાના દેશો હોય એ પોતાની વસ્તી પ્રમાણે એને જોઈએ ને, તો મારું એવું માનવું છે કે ભારતમાં કેવું છે 70-30 રેશિયો છે. 70% લોકો પાસે 30% મૂડી છે અને 30% લોકો પાસે 70% મૂડી છે. એમાં 30%માં 10% એવા લોકો છે એની પાસે 80% મૂડી છે અને 20% બીજા લોકો પાસે મૂડી. આવું રાખો રેશિયો જોવા મળે તો આવી પરિસ્થિતિમાં શું બને કે એમ કે વિદેશમાં કોઈ 5 કે 10 કરોડ લોકોની સીધી એને માંગ ઊભી થાય એવો દેશ નથી એને જોવા મળતો. એને કારણે કેવું, ભારતમાં આંતરરાષ્ટ્રીય બજારનો વિકાસ થતો જાય અને એ લોકો મોટા પ્રમાણમાં, દાખલા તરીકે એક તમને ઉદાહરણ આપું કે વોલમાર્ટ છે એ ભારતમાં આવવાનું હતું પરંતુ એનો વિરોધ થવાને કારણે આપણા દેશમાં આવ્યો નહીં. અને હજી આંતરરાષ્ટ્રીય દેશોની બજારો આપણા દેશમાં સતત આવે છે તો એ આવે તો શું થાય, તો કે આપણા દેશની વસ્તુઓ સાથે હરીફાઈ કરશે. આપણા દેશમાં વેચાતી 50 રૂપિયાની વસ્તુ એ તમને 5 રૂપિયામાં આપશે અને પોતાના દેશમાં 5 રૂપિયાની બનતી વસ્તુ આપણને 500 રૂપિયામાં વેચાણ કરશે. 500 રૂપિયામાં વેચાણ કરશે. તમે વિચાર કરો કે એ 45 રૂપિયાની ખોટ ખાય અને 495 રૂપિયાનો નફો કરી શકે. આ વિદેશી તમને ઘણી એવી વસ્તુ તમને જોવા મળશે કે મોટા પ્રમાણમાં આવી બજારોમાં આપણા દેશની અંદર આવે તો એને કારણે શું થાય કે આપણા દેશનો ખરીદ શક્તિ કેવી ઊંચી, કે ભાઈ 100 કમાય 100 વાપરે છે. વિદેશમાં કેવું, $100 કમાય 70 બચત થાય 30 વાપરે છે. તો આપણા દેશની કરન્સી અથવા ચલણ વેગ ઊંચો હોવાને કારણે આપણા દેશમાં આંતરરાષ્ટ્રીય બજાર ખૂબ જ આવે છે એમ આપણે આના આધારે કહી શકીએ. બરાબર, તો હવે આગળ આપણે ફરી એમાં જઈએ છીએ. એટલે
કે એક રૂપિયો દસ રૂપિયાનું કાર્ય કરતો ઘણીવાર જોવા મળે છે, એટલે કે સિદ્ધાંતની ધારણા પ્રમાણે કે નાણાંનો ચલણ વેગ સ્થિર રહેવો જોઈએ એવું ધારી લેવામાં આવ્યું કે નાણાંનો ચલણ વેગ કેવો રહેવો જોઈએ, સ્થિર રહેવો જોઈએ. અને ચલણ વેગ જો ફેરફાર થાય તો નાણાં પરિમાણનો સિદ્ધાંત લાગુ પાડી શકાય તો નથી, અથવા તો સાબિત કરી શકાતો નથી એમ આપણે કહી શકીએ. ત્યાર પછીની પાંચ નંબરની ધારણા છે કે નાણાંની મદદ વિના થતા સોદાઓનું પ્રમાણ યથાવત રહેવું જોઈએ. જો પાંચમી ધારણા બરાબર યાદ રાખજો કે નાણાંની મદદ વિના થતા સોદાઓનું પ્રમાણ યથાવત રહેવું જોઈએ. સોદાઓનું પ્રમાણ કેવું રહેવું જોઈએ? સ્થિર રહેવું જોઈએ, યથાવત રહેવું જોઈએ. શું કામાં? જો વિનિમયની પ્રથા પ્રચલિત હોય તો સોદાઓના પ્રમાણમાં બિલકુલ વધારો ઘટાડો ન થવો જોઈએ. જો નાણાંની મદદ વિના સોદાઓનું પ્રમાણ ફેરફાર થાય તો આ સિદ્ધાંત યથાર્થ અથવા પૂર્વાર્થ થતો નથી. એવું ફિશર કહે છે, એવું ફિશર કહે છે કે ખરેખર કેવું છે કે નાણાંની મદદ વિના થતા સોદાઓનું પ્રમાણ યથાવત એટલે કે સ્થિર રહેવું જોઈએ, એમાં કોઈ પણ જાતનો ફેરફાર થવો જોઈએ નહીં, એમ ફિશર કહેવા માંગે છે. એટલે વાસ્તવમાં જે કંઈ આખો જે સિદ્ધાંત છે એ બહુ જ સમજવા જેવો છે, અને એની જે ધારણાઓ છે જુદી જુદી જે લેવામાં આવી છે એના આધારે આપણે કહી પણ શકીએ કે મોટા પ્રમાણમાં જો ધારણાઓ તમે જાણી ગયા હોય તો તમે સિદ્ધાંત આખો વ્યવસ્થિત સાબિત કરી શકો. આગળ આપણે જઈએ છીએ. હવે એની છઠ્ઠી ધારણા, એની છઠ્ઠી ધારણા શું છે કે ભાઈ નાણાંની સંગ્રહ ન થવો જોઈએ, અથવા નાણાંનો સંગ્રહ ન થવો જોઈએ. હોય છે ને અત્યારે નાણાંનો સંગ્રહ બહુ થાય તરત જ, તો એ સિદ્ધાંતના, તો આ સિદ્ધાંતને સાબિત કરવા માટે નાણાંનો સંગ્રહ ન થવો જોઈએ એટલે કે સિક્કાઓ નોટો ચલણમાં મૂકવામાં આવે છે તે બધા જ ચલણમાં મોજૂદ છે એમ ધારી લેવામાં આવે. જો નાણાંનો અમુક ભાગ દબાવી દેવામાં આવે તો છુપાવી દેવામાં આવે, અથવા તો ઘણા લોકો બચત તરીકે આમ રાખી દે છે તો વાત અલગ છે બેંક પાસે હોય તો, પરંતુ છુપાવી, તો આને કારણે સિદ્ધાંત કેવો છે સાબિત થઈ શકતો નથી. એટલે કે આ સિદ્ધાંતને પુરવાર કરવા માટે નાણાંનો સંગ્રહ ન જ થવો જોઈએ તો જ ફિશરનો સિદ્ધાંત સાબિત કરાવી શકાય. એટલે કે ઉપરોક્ત જે બધી જે શરતો આપી છે ને એ શરતોનું યોગ્ય રીતે પાલન થાય અને નાણાં પરિમાણ જેટલા પ્રમાણમાં વધારો થાય તેટલા જ પ્રમાણમાં નાણાંનું મૂલ્ય ઘટે છે, અને નાણાં પરિમાણમાં જેટલા પ્રમાણમાં ઘટાડો થાય તેટલા જ પ્રમાણમાં નાણાંનું મૂલ્યમાં વધારો થાય છે. આમ આ સિદ્ધાંતને આપણે અર્થહીન સાબિત કરી શકીએ અથવા તો પુરવાર થઈ શકે એમ આપણે, તો આ સિદ્ધાંતને આપણે એની ધારણાઓ લીધી તો ધારણાઓને આધારે એની લાક્ષણિકતાઓ પણ જાણવી ખૂબ જ જરૂરી છે કે નાણાં પરિમાણના સિદ્ધાંતની લાક્ષણિકતાઓ ક્યાં ક્યાં છે, કઈ કઈ છે, એની લક્ષણો તો હોય ને, હોય છે ને ઘણા માણસને આપણે લક્ષણો હોય છે કે અમુક લોકો તમે જુઓ ને તો આપણે એમ થાય ખબર પડી જાય કે આ માણસમાં કેવા પ્રકારના લક્ષણ હશે, કેવું હશે, શું કાર્યપ્રણાલી હશે, તો એના લક્ષણને આધારે એની લાક્ષણિકતાઓ પણ જાણી શકાય ને. તો એની જે લાક્ષણિકતાઓ છે એની આપણે થોડીક ચર્ચા કરીએ. તો પહેલી આપણે એની ચર્ચા કરીએ કે નાણાંનું પરિમાણ અને વસ્તુઓની કિંમત વચ્ચે સીધો સંબંધ રહેલો છે. એટલે નાણાંનો જથ્થો અને કિંમત વચ્ચે સીધો સંબંધ રહેલો છે. કેવો છે? સીધો સંબંધ રહેલો, વ્યસ્ત નહીં, સીધો. બરાબર, જો નાણાંના જથ્થાનો અને કિંમત વચ્ચેનો સંબંધ કેવો છે? સીધો રહેલો, અથવા નાણાં પરિમાણ અને વસ્તુઓની કિંમત વચ્ચે કેવો સંબંધ છે? સીધો રહેલો છે એમ આપણે કહીએ. તો નાણાં પરિમાણમાં ઘટાડો થાય તો વસ્તુની કિંમતમાં શું થાય? ઘટાડો થવો જોઈએ ને. અને જો નાણાં પરિમાણમાં વધારો થાય તો વસ્તુની કિંમતમાં વધવી જોઈએ. તો અત્યારના મને તો એને જ સમજાતું કે સાંપ્રત અર્થતંત્રમાં દાખલા તરીકે નોટબંધી થઈ તો અર્થતંત્રમાંથી 500 અને 2000ની નોટો આપણે અર્થતંત્રમાંથી ખેંચી લીધી અને ધીમે ધીમે અર્થતંત્રમાં, તો નાણાંનો પુરવઠો ઘટ્યો તો કિંમત ડાયરેક્ટ ઘટી જવી જોઈએ ને? નહોતી ઘટી. આ કેવું છે? અર્થવ્યવસ્થામાં યોગ્ય એનું એમ કહે ને, યોગ્ય રીતે એનું અમલીકરણ નહોતું થયું. એને કારણે જો યોગ્ય દિશામાં અમલીકરણ થાય ને તો એ 60 રૂપિયાના ડાયરેક્ટ 45 રૂપિયા એની કિંમત વધી જાત નાણાં, પરંતુ નહોતું થયું. એ બહુ એક સમજવા જેવી વાત છે. એટલે
એની કિંમતમાં ઘટી ઘટાડો થતો હોય છે એનો પર એને એને પરિણામે પણ એવું આપણે જોવા. પછી બીજું એની લાક્ષણિકતા છે કે નાણાંનું પરિમાણ અને નાણાંના મૂલ્ય વચ્ચે, નાણાંનું પરિમાણ એટલે નાણાંના જથ્થા અને મૂલ્ય વચ્ચે કેવો સંબંધ રહેલો છે, ઉલટો સંબંધ. જો નાણાંનો જથ્થો વધી જાય તો નાણાંનું મૂલ્ય ઘટી જાય છે ને, જો નાણાંનો મૂલ્ય પુરવઠો ઘટે તો નાણાંનું મૂલ્ય વધવું જોઈએ. આપણા દેશમાં આ નહોતું બન્યું, જ્યારે નોટબંધી થઈ કે ભાઈ નાણાંનો જથ્થો ઘટી ગયો હતો, પરંતુ ફિશરે આપેલો સિદ્ધાંત છે આ, એટલે આપણે સિદ્ધાંતને આગળ જ માની અને સત્ય માનીને એની સાથે આપણે ચાલીએ છીએ કે વાસ્તવમાં ભારતની સાથે એને આપણે સરખાવવા માગતા નથી. એટલે કે નાણાંનું પરિમાણ એટલે એનો જથ્થો અને નાણાંના મૂલ્ય વચ્ચે કેવો સંબંધ છે, ઉલટો સંબંધ રહેલો છે. જો નાણાંનો જથ્થો વધી જાય, એટલે જો તમે જુઓ ને કે આંતરરાષ્ટ્રીય દેશોના અથવા તો અમુક ભણેલા ગણેલા લોકો ભારતમાં બોગસ નોટો છાપે છે, એટલે શું થાય, નાણાંનો પુરવઠો વધી જાય છે. નાણાંનો પુરવઠો વધી જાય તો નાણાંના મૂલ્યમાં શું થવું જોઈએ, ઘટાડો થાય છે, ઘટાડો થાય છે. તો આ બધી જે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તમે વિચાર કરો, તેમ છતાં આપણા દેશની અંદર જ્યારે નોટબંધી થઈ ને ત્યારે એવું ઘણા અર્થશાસ્ત્રીઓ અથવા ઘણા પીરિયોડિકલમાં લેખો આવ્યા હતા, એ કહેતા અને એમાં લખેલું છે કે ભારતમાં લગભગ 90 કરોડ જેટલી બોગસ નોટો ફરી રહી છે અથવા એનો સોદાઓ થઈ ગયા છે બોગસ નોટો. તમે વિચાર કરો તો અર્થતંત્રમાંથી જ્યારે આવી નોટો બહાર કાઢી લેવામાં આવે તો પહેલાં તો બોગસ નોટો ઘટે એટલે શું થાય, પુરવઠો સીધો ઘટી ગયો ને, સીધો ઘટી જાય તો પણ નાણું સમૃદ્ધ થવું જોઈએ એ નથી બનતું, એની પાછળનું યોગ્ય સંશોધન થવું જોઈએ. હું તો કહું નાણાં ઉપર સંશોધન થાય તો ભારત સમૃદ્ધ બની શકે નાણાકીય. અને આમ તો ખરેખર તો કેવું છે કે બાંગ્લાદેશનો જે એક અર્થશાસ્ત્રીએ પોતાના દેશની અંદર એને એને એક જે દાખલ કર્યો કે ભાઈ આપણા દેશમાં આ થઈ શકે એમ છે, ભારત પાસે કેવું છે શ્રમ આધારિત ઉત્પાદન પદ્ધતિ છે, નહીં કે મૂડી આધારિત ઉત્પાદન પદ્ધતિ. આપણે કેવું શ્રમ આધારિત ઉત્પાદન પદ્ધતિ છે તો બ્લોક સિસ્ટમથી, તો ત્યાંના એને મોહમ્મદ યુનિસે બાંગ્લાદેશમાં કર્યું ને કે લગભગ એવું કહેવાય છે કે બાંગ્લાદેશની 45 લાખ લોકોને એને એને સીધું જ એને કામ આપ્યું અને હું કર્યો કાચો માલ પ્રોવાઈડ કર્યો, સીધો કાચો માલ આપ્યો, કાચો માલ આપીને એને કહ્યું ઉત્પાદન કરો અમે તમને મહેનતાણું આપશું, ઉત્પાદન કરો બજાર વ્યવસ્થા માટે. તો કે અમારા ભણેલા ગણેલા વિદ્યાર્થી એ ચિત્તગોંગ યુનિવર્સિટીનો ઇકોનોમિક્સનો લેક્ચરર માણસ આજે એની પાસે લોટો માણસો કામ કરે છે અને સીધું ઉત્પાદન માટેનું કાચા સાધનો આપે છે અને ઉત્પાદન કરે રોજગારી આપે, વેચાણ માટેની વ્યવસ્થા બીજી કરે છે. તો એને કારણે કેવું પ્રચ્છન્ન અને મોસમી બેકારો પણ ઘટે, બીજું બેકાર લોકોને રોજગારી આપી શકે. આ ભારતમાં બ્લોક સિસ્ટમથી જો કરવામાં આવે તો જબરજસ્ત રોજગારીના ક્ષેત્રનું નિર્માણ થઈ શકે. આ એક સબ્જેક્ટ બહારની તમને થોડીક વાત કરી, તો આવું પણ કાર્ય કરી શકાય છે એવું મારું માનવું છે, આવું પણ કાર્ય કરી શકે. કે ગુજરાતમાં એવું એવું માનો કે મોટા પાયે જો આવકોનું ક્ષેત્ર વધારવું હોય અથવા તો એવું માની કે પ્રચ્છન્ન અને મોસમી જે બેકારો છે એને સીધી રોજગારી આપવામાં આવે તો જબરજસ્ત બિગ પુશ થિયરીનો આમાં લાગુ પડી જાય. રોજનસ્ટાઈન રોડાન નામના અર્થશાસ્ત્રીને જેમાં નોબેલ પ્રાઇઝ મેળવ્યું છે બિગ પુશ થિયરી, એ એમ જ કહે છે જ્યાં પ્રચ્છન્ન અને મોસમી બેકાર છે ઘણાનું સંશોધન થયેલું છે. એવું કહેવાય છે કે 27-32 કરોડ જેટલા લોકો પ્રચ્છન્ન અને મોસમી બેકારો ભારતના કૃષિ ક્ષેત્ર અને બીજા ક્ષેત્રોમાં ઔદ્યોગિક ક્ષેત્રમાં જોવા મળે છે, જોવા મળે. શિક્ષિત બેકારો હું નથી ગણતો, યાદ રાખજો શિક્ષિત બેકારોને તો ફૌજ ઊભી કરી દીધી છે. આપણા દેશમાં એ લોકોને રોજગારી આપવી જોઈએ પીગુના વેતન કાપના સિદ્ધાંતને આધારે થઈ શકે. તો આના આધારે કેવું એવું બની શકે ને કે મોટા પ્રમાણમાં રોજનસ્ટાઈન રોડાનની થિયરી કે બિગ પુશ એને ટાચા સાધનો આપો અને કાર્ય આપો, કામ આપશો એટલે આપોઆપ એ કામ કરશે, એને શ્રમનું મૂલ્ય આપો, એની આવક થશે એટલે માંગ થશે, માંગ થશે એટલે કદ વિકાસ થશે, કદ વિકાસ એટલે ધીમે ધીમે ડેવલપ. આ થિયરીનો અમલ મોટા પ્રમાણમાં જાપાનમાં થઈ ગયો, બીજા વિશ્વયુદ્ધમાં જાપાન પૂરેપૂરું પાયમાલ થઈ ગયું, એની પાસે કોઈ કુદરતી એવા ટાચા સાધનો નથી. પણ એને કેવું ગૃહ ઉદ્યોગ નાના પાયેના ઉદ્યોગથી ધીમે ધીમે એટલો ભયંકર ડેવલપમેન્ટ કર્યો કે આજે વિશ્વમાં જાપાન ઇન્ડસ્ટ્રીઝ વખણાય છે. એની પાછળનું કારણ શું છે કે એનો ધીમે ધીમે ડેવલપમેન્ટ કર્યું, એનું કેવું છે કદ વિકાસ એને કર્યો,
એને કારણે આ ડેવલપ થઈ શકે. એટલે હંમેશા કે નાણાંના મૂલ્ય સાથે પણ યોગ્ય સંશોધનો જો થાય તો પણ વધારેમાં વધારે લાભ મેળવી શકાય છે, અથવા દેશને લાભ થાય. ફરી પાછા આપણે સબ્જેક્ટમાં જઈએ તો નાણાંનું પરિમાણ અને નાણાંના મૂલ્ય વચ્ચે કેવો ઉલટો સંબંધ રહે છે, એટલે કે નાણાંના જથ્થા અને નાણાંના મૂલ્ય વચ્ચે કેવો છે ઉલટો સંબંધ રહેલો. જો નાણાંના પરિમાણમાં વધારો થાય તો નાણાંનું મૂલ્ય ઘટે, એટલે કે નાણાંનો જથ્થો વધે તો નાણાંનું મૂલ્ય ઘટે, અને જો નાણાં પરિમાણમાં ઘટાડો થાય તો નાણાંનું મૂલ્ય વધી જવું જોઈએ. આ સિદ્ધાંત આપણને નોટબંધી વખતે જોવા મળ્યો નહોતો. ખરેખર આ કેવું છે, એની પાછળનો મૂડીવાદીઓ અને અમલદાર શાહીની યોગ્ય કામગીરી અથવા તો યોગ્ય સંશોધનના અભાવને કારણે આપણે આમાં નિષ્ફળતા મળી. નહીં તો ભયંકર જબરજસ્ત એની કામગીરી હતી. આપણી આ જે સરકાર છે અને એને કાર્યપ્રણાલી સારી છે, પણ એની સાથેના અમલદારો અને અમુક પ્રકારની જે કાર્યપ્રણાલી છે એ આપણને ખૂબ જ નુકસાનકારક બને છે. એને કારણે સામાન્ય લોકોને જે રોજગારી મળવી જોઈએ, જે યોગ્ય કામગીરી થવી જોઈએ, એ નથી થતી. આ આપણને ઘણી વાર જોવા મળે છે. એટલે આ શું કહેવા માગે છે, એનું જે ત્રીજો જે લાક્ષણિકતા છે આપણે જોઈએ કે નાણાંનું પરિમાણ અને નાણાંના મૂલ્ય વચ્ચે ઉલટી દિશામાં સપ્રમાણ ફેરફાર થાય છે. એટલે કે જેટલા પ્રમાણમાં નાણાંના પુરવઠામાં વધારો થાય તેટલા જ પ્રમાણમાં નાણાંના મૂલ્યમાં ઘટાડો થતો હોય છે. જેટલા પ્રમાણમાં નાણાંના પુરવઠામાં ઘટાડો થાય તેટલા જ પ્રમાણમાં નાણાંના મૂલ્યમાં શું થાય વધારો થતો હોય છે. આ બરાબર સમજવા જેવું છે કે નાણાંના જે મૂલ્યનો વધારો છે આ ત્રીજી એની લાક્ષણિકતા છે આ સિદ્ધાંતની. બહુ સમજવા જેવી વાત છે અને થવું જ જોઈએ. તો તમે યોગ્ય રીતે આપણે ત્યાં કેવું સ્વતંત્ર મૂડીવાદીઓને કારણે આપણા દેશમાં કેવું અર્થતંત્ર જોવા મળે બહુ જ વિચારવા જેવી વાત છે. આપણે મિશ્ર અર્થતંત્ર સાથે જોડાયેલા લાગીએ. ઘણીવાર એમ થાય કે લોકશાહી છે, ઘણીવાર એવું લાગે કે સામ્યવાદી છે, ઘણીવાર એવું થાય કે અમલદાર શાહી હાલે છે, અથવા તો અમુક જે રાજનીતિકની જે કામગીરી કાર્યપ્રણાલી છે ખોટા લોકો વધારે છે. સમાજની જે અર્થવ્યવસ્થાની જે કાર્યપ્રણાલી છે અથવા તો એમ કહીને ચાપલુસી મોટા પ્રમાણમાં આપણા અર્થતંત્રમાં જોવા મળે, એને કારણે કેવું થાય છે કાર્યપ્રણાલી સત્ય એને આપવામાં નથી આવતી. કામ કરવા હું તો એમ કહું મોદી સાહેબ જેવો વિશ્વમાં ક્યાંય નેતા ના મળે, એ વાત સત્ય છે. પરંતુ એને યોગ્ય દિશાનું માર્ગદર્શન આપી શકે એવા યોગ્ય સિદ્ધાંતોની રજૂઆત કરી શકે, યોગ્ય પ્રમાણમાં રોજગારીનું સંશોધન કરી શકે, યોગ્ય પ્રમાણમાં શિક્ષણ ઉપર કામગીરી કરી શકે એવા માણસોની ફોજ નથી. ખરેખર ફોજ હોવી જોઈએ. તો એના આધારે એનું મૂલ્યાંકન અને તો કાર્યપ્રણાલીની સફળતા સૌથી વધારે તીવ્ર જો, તેમ છતાં આપણે કાર્યપ્રણાલીમાં સફળતા મળે છે એમ આપણે કહી શકીએ. હવે આપણે આગળ જઈએ છીએ એની ચોથી લાક્ષણિકતા ઉપર આપણે જઈએ છીએ. આ સિદ્ધાંતની સફળતાનો આધાર અન્ય બાબતો ઉપર પણ રહેલો છે, એટલે અન્ય બાબતો સ્થિર રહે, એટલે કે નાણાં પરિમાણમાં ફેરફારો વસ્તુઓની કિંમતો અને નાણાંના મૂલ્યમાં ફેરફારો સર્જી શકે છે. જો બરાબર સમજો કે નાણાંના પરિમાણના ફેરફારો વસ્તુઓની કિંમતો અને નાણાંના મૂલ્યમાં ફેરફારો સર્જી શકે, જો અન્ય પરિબળોમાં ફેરફાર થાય તો આ સિદ્ધાંતમાં રજૂ કરવામાં આવેલી હકીકતો યથાર્થ અથવા સાબિત થતી નથી એમ આપણે કહી શકીએ. અને બરાબર એક આ સમજવા જેવું છે કે અર્થતંત્રમાં મોટા પ્રમાણમાં એટલે કે નાણાંના પરિમાણના સિદ્ધાંત મુજબ નાણાંનું પરિમાણ એ કારણ છે. બરાબર સમજો. તો આ ઘણીવાર આવા પ્રશ્ન કેમાં પૂછાય, એમસીક્યુમાં પૂછાય કે નાણાંનું પરિમાણ એ કારણ છે અને વસ્તુઓની કિંમતો તથા નાણાંનું મૂલ્ય તેના પરિણામો છે. આ કેવો એમસીક્યુનો પ્રશ્ન છે. તમને મૂકે કે નાણાંનું પરિમાણ એ કારણ છે અને વસ્તુઓની કિંમતો અને નાણાંનું મૂલ્ય તે પછી ડેશ ડેશ કરી નાખે તો શું છે એનું પરિણામો છે. એટલે કે નાણાંના પરિમાણના ફેરફારોથી વસ્તુઓની કિંમતો અને નાણાંના મૂલ્યમાં પરિવર્તન સર્જે છે અથવા પરિવર્તનો થાય છે અને જોવા મળે છે. આમ આ સિદ્ધાંતને જુદી જુદી રીતે આપણે સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે અને એમ આપણે કહી શકીએ. એટલે કે નાણાં પરિમાણનો જે આખો જે સિદ્ધાંત છે એ જાણવો ખૂબ જ જરૂરી. એટલે ફિશરે જે આખો જે સિદ્ધાંત આપ્યો છે એ બહુ જ સમજવા જોઈએ. હવે ફિશરનો જે આખો જે સિદ્ધાંત છે
એનું સમીકરણ સાથે અને ફિશરના પરિમાણનો જે સિદ્ધાંત છે એને એને શું કહેવા માગે છે, એનો આખો જે સિદ્ધાંત કેવા પ્રકારનો રજૂ કર્યો છે એ આપણે જાણવો પણ ખૂબ જ છે. એટલે કે ફિશરના વિનિમયના સમીકરણનો સિદ્ધાંત અથવા તો ફિશરનો પરિમાણનો સિદ્ધાંત અથવા ફિશરનો જથ્થાનો સિદ્ધાંત એમ પણ આપણે કહી શકીએ. તો ફિશર કોણ હતો એ એક જાણવું પણ જરૂરી છે. ફિશર નામનો જે આખો જે અર્થશાસ્ત્રી થયો એને એ કઈ રીતે આ એને જે સિદ્ધાંતની જે રજૂઆત કરી છે, તો ફિશરની જે આખી જે બાબતો છે એ થોડીક જાણવી જરૂર. આ સિદ્ધાંતની રજૂઆત ઈસવીસન 1911માં પોતાનો જે ધ પર્ચેસિંગ પાવર ઓફ મની એનું જે પુસ્તક એને એને લખ્યું હતું. કોને? ઇરવિંગ ફિશરે. એમાં એને લખ્યું ધ પર્ચેસિંગ પાવર ઓફ મનીમાં એવો જણાવે છે, એને એને આખો જે વૈજ્ઞાનિક સમીકરણની રજૂઆત કરી છે કે વિનિમયનું સમીકરણ એવું કહેવા માગે છે કે વિનિમયના સમીકરણના આધારે નાણાં પરિમાણ અને વસ્તુઓની ભાવ સપાટી વચ્ચેનો સંબંધ વ્યક્ત કરે છે. ભાવ સપાટી વચ્ચેનો સંબંધ અને વસ્તુઓની ભાવ સપાટીમાં આવતા પરિવર્તનો મહદઅંશે નાણાંના પરિમાણમાં જે ફેરફારો જોવા મળે એ વસ્તુઓની ભાવ સપાટીમાં આવતા પરિવર્તનો મહદઅંશે નાણાંના પરિમાણમાં પણ થતા પરિવર્તનો આભારી જોવા મળે અથવા એના કારણે થતા હોય છે એમ આપણે કહી શકીએ. એટલે જે ફિશરનો આખો જે સિદ્ધાંત છે એ જાણવો ખૂબ જ જરૂરી છે. એટલે ફિશરે જે નાણાંના પુરવઠાને નક્કી કરનારા જે પરિબળો લીધા છે એટલે એને જે આખી જે રજૂઆત કરી છે ફિશરે એ એ જાણવી ખૂબ જ. તો ફિશરનો વિનિમયનો સમીકરણનો જે આખો સિદ્ધાંત છે કે નાણાંના પરિમાણના સિદ્ધાંતમાં એ એવું કહેવા માગે છે કે નાણાંના પરિમાણમાં જેટલા પ્રમાણમાં ફેરફાર થાય તેના કરતાં વિપરીત દિશામાં સપ્રમાણ ફેરફારો નાણાંના મૂલ્યમાં જોવા મળે છે. એટલે કે નાણાંના પરિમાણના સિદ્ધાંતની રજૂઆત કરનાર બધા જ અર્થશાસ્ત્રીઓ હકીકતને સ્વીકાર કર્યો છે. બધા જ અર્થશાસ્ત્રીઓ તેને માને છે. એટલે કે નાણાંનું મૂલ્ય નાણાંના પરિમાણ દ્વારા નક્કી થાય છે. શું છે? નાણાંનું મૂલ્ય નાણાંના પરિમાણ એટલે જથ્થા દ્વારા નક્કી થાય છે. અથવા તો બધા જ અર્થશાસ્ત્રીઓ નાણાંના પરિમાણ નક્કી કરનારા પરિબળોની સંખ્યા બાબતમાં એકમત નથી. બધા જ અર્થશાસ્ત્રીઓ એકમત નથી કારણ કે આમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીના 4-5 જે અર્થશાસ્ત્રીઓ છે આ ફિશરના સમીકરણે ભલે એને સંશોધન કર્યું, ખરેખર પાયાનો સિદ્ધાંત છે અને હંમેશા જેનો પાયો મજબૂત છે એ હંમેશા એનું બિલ્ડિંગ સારું બની શકે. તો પાયાનો સિદ્ધાંત એને આપ્યો એમાં એને સુધારણા કરી છે. કેમ્બ્રિજ યુનિવર્સિટીએ શું કર્યું છે એમાં સુધારણા કરી છે અને એના આધારે એને આખું જે સમીકરણ એને રજૂ કર્યું. તો આ આખો જે નાણાં પરિમાણનો જે આખો સિદ્ધાંત છે એ એમ કહે છે કે એમ અપોન ટી ઇઝ ઇક્વલ ટુ પી, એટલે જ્યાં એમ બરાબર ચલણી નાણાંનું પ્રમાણ, ટી બરાબર વિનિમય સોદાઓનું પ્રમાણ અને પી બરાબર ભાવ સપાટી લેવામાં આવે છે. ભાવ સપાટી લેવામાં આવે છે એટલે આ સમીકરણ ટીને સ્થિર ધારી લેવામાં આવે છે અને એમ ઇઝ ઇક્વલ ટુ પી બેને સમાંતર ભાવ બતાવવામાં આવે છે એટલે એમ બરાબર પી પણ ધારી શકાય એમ આપણે કહી શકીએ. એટલે કે નાણાંના પરિમાણ અને ભાવ સપાટી વચ્ચે કેવો છે? સીધો સંબંધ છે. બંને વચ્ચે સીધો સંબંધ છે અને જેના આધારે આપણે એમ પણ કહી શકીએ ને કે નાણાંના ચલણ વેગને ધ્યાનમાં લેવામાં આવ્યો નથી. આ સિદ્ધાંતમાં નાણાંના ચલણ વેગને ધ્યાનમાં લેવામાં આવ્યો નથી એમ પણ આપણે કહ્યું. એટલે આમ આ અર્થશાસ્ત્રીએ જે સંશોધન કર્યું અને જે એને સમીકરણ જે રજૂ કર્યું છે એ સમીકરણ એને કેવું આપ્યું છે કે પી ઇઝ ઇક્વલ ટુ અથવા તો એમ વી ઇઝ ઇક્વલ ટુ પીટી, એમ વી ઇઝ ઇક્વલ ટુ પીટી એટલે એમ વી ઇન ટુ અથવા ઇઝ ઇક્વલ ટુ પીટી એટલે કે પી ઇઝ ઇક્વલ ટુ એમ વી અપોન ટી આ લેવામાં આવ્યું છે. તો પી એવું છે સામાન્ય ભાવ સપાટી લેવામાં આવે છે, ટી વિનિમયના સોદાઓનું પ્રમાણ છે, એમ ચલણી અથવા ચલણમાં નાણાંનું પ્રમાણ કેટલું છે અને વી નાણાંનો ચલણ વેગ લેવામાં આવ્યો છે. આમ આખું જે આ ફિશરનું જે સિદ્ધાંત આ જે રજૂઆત કરી હતી અને છેલ્લે એને ફિશરે એના વિનિમયના સમીકરણની જે નાણાં પરિમાણના સિદ્ધાંતની એને રજૂઆત કરી હતી એ સિદ્ધાંતની આખી જે રજૂઆત છે કે પી પીટી ઇઝ ઇક્વલ ટુ એમ વી પ્લસ એમ ડેશ વી ડેશ હતું અને પછી એમાં સુધારણા કરીને પી ઇઝ ઇક્વલ ટુ એમ વી પ્લસ એમ ડેશ વી ડેશ અપોન ટી
નું અપોન પી, એનો એનો મતલબ શું થયો કે પી ઇઝ ઇક્વલ ટુ સામાન્ય ભાવ સપાટી તો આપણે ધારી છે, ટી ઇઝ ઇક્વલ ટુ વિનિમય સોદાઓનું પ્રમાણ પણ આપણે ધારી લીધું છે, એમ કાયદા માન્ય નાણાંનું પ્રમાણ છે, અને એમ ડેશ એટલે શું છે, સાખી નાણાંનું પ્રમાણ. જો સૌથી અગત્યનું આ કામ કરે, સાખી નાણાંનું પ્રમાણ શું કામગીરી કરે છે, અર્થતંત્રમાં આજના તબક્કે સાખી નાણાંનું પ્રમાણ જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો જબરજસ્ત વિકાસ થાય, અને જો સાખી નાણાંનો યોગ્ય રીતે ઉપયોગ ના કરવામાં આવે તો અર્થતંત્રમાં ભાવ વધારો થાય થાય અને થાય. કઈ રીતે? તો કે ટૂંકા ગાળાની જે લોનો પાક આપે છે એને કારણે સટ્ટાખોરોને પ્રોત્સાહન મળે છે, અને એને કારણે પણ ભાવ વધારો થાય થાય અને થાય છે એમ આપણે. તો એવી રીતે વી એટલે કાયદા માન્ય નાણાંનો ચલણ વેગ લેવામાં આવે, તો વી ડેશ એટલે સાખી નાણાંનો ચલણ વેગ. સ્વાભાવિક છે, સાખી નાણાંનો ચલણ વેગ વધારે જ હોય છે, વધારે જોવા મળે છે, અને આવી પરિસ્થિતિમાં અર્થતંત્રને જો સફળ બનાવવું હોય તો સાખી નાણાંનો ચલણ વેગ છે એને નિયંત્રિત કરવો જોઈએ. આમ આને આપણે સૂત્રને જો યોગ્ય રીતે જો સાબિત કરવું હોય તો આખું કેવું છે, પી ઇઝ ઇક્વલ ટુ એમ વી પ્લસ એમ ડેશ વી ડેશ અપોન ટી. તો આપણે એને આ રીતે કહી શકીએ ને કે સામાન્ય ભાવ સપાટી ઇઝ ઇક્વલ ટુ એટલે બરાબર કુલ કાયદા માન્ય નાણું ગુણ્યા તેનો ચલણ વેગ વત્તા કુલ સાખી નાણું વત્તા નહીં સાખી નાણું ઇન્ટુ તેનો ચલણ વેગ લેવામાં આવ્યો છે, અને અપોન કેવો છે, વિનિમયના સોદાઓનું પ્રમાણ લેવામાં આવ્યું. ફરી એકવાર જો આખું દર્શાવું તમને કે સામાન્ય ભાવ સપાટી ઇઝ ઇક્વલ ટુ કુલ કાયદા માન્ય નાણું ઇન્ટુ તેના ચલણ વેગ પ્લસ કુલ સાખી નાણું ઇન્ટુ તેનો ચલણ વેગ અપોન વિનિમયના સોદાઓનું પ્રમાણ લેવામાં આવ્યું છે. આનું આપણે યોગ્ય સૂત્ર સાથે હવે પછીના પીરિયડમાં તમને યોગ્ય રીતે આખી સમજૂતી આપીશ. અહીંયા આપણે આ આજનો આપણે લેક્ચરને વિરામ આપીએ છીએ. અસ્તુ, બરાબર આવજો. ધીમસભાઈ દબાવ.